આજના વિડીયોમાં આપણે એ સમજવાના છે ટેલિગ્રામમાં આપણે કેવી રીતે ચેનલ બનાવવી, ટેલિગ્રામમાં કેવી રીતે લોગો નાખવો, કેવી રીતે લિંક બનાવવી ટેલિગ્રામની અને કેવી રીતે લિંક આપણે શેર કરવી, એ બધું આજ શીખવાના છે। તો વિડીયો તમારે થોડોક પણ કાપીને નથી જોવાનો, વિડીયો કમ્પ્લીટ જોઈ લેવાનો એટલે તમને બધું સમજાઈ જશે। અને વિડીયોને હજી તમે લાઇક ન કરી, વિડીયોને એક લાઇક કરી દેજો। ચાલો ફટાફટ આપણે ટેલિગ્રામ ઓન કરી લઈએ। તમારી સામે જોઈ શકો છો આ રીતનું ટેલિગ્રામ ઓન કરી લો ને તમને બધું સમજાવી દઉં। તો આ રીતે આપણે બધાના ટેલિગ્રામ બધાને જેની પાસે ટેલિગ્રામ ન હોય એ લોકોને ટેલિગ્રામ ડાઉનલોડ કરી લેવાનું છે પ્લે સ્ટોરમાંથી। ડાઉનલોડ કર્યા બાદ અહીંયા તમને બધી જે તમે ટેલિગ્રામની અંદર ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે એ બધી તમને જોવા મળતી હશે। અહીંયા તમને પેન્સિલનું નિશાન દિશા એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને અહીં તમને 3 ઓપ્શન જોવા મળતા છે। એમાં ત્રીજો ઓપ્શન તમને જોવા મળતો હશે ન્યૂ ચેનલનો, એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીં તમને તમારું ચેનલનું નામ લખી નાખવાનું છે। જે તમારે ચેનલનું નામ રાખવું હોય એ ચેનલનું નામ લખી નાખવાનું છે। તો ફટાફટ હું કોઈ પણ એક ચેનલનું નામ લખી નાખું, તમારે એમ જોઈ કરો આ રીતે આપણે નામ લખી નાખું। અહીંથી તમે બધા એવા નાના નાના બીજું પણ મૂકી શકો છો, આ રીતે લાઇકના બટન મૂકી શકો છો, એ રીતે તમે અહીં પાછળ મૂકી શકો છો। અને એની નીચે તમારે જે તમારી ચેનલ એની વિશે છે એની વિશે તમારે અહીં લખી નાખવાનું છે। જેની વિશે તમારી ચેનલ હોય એની વિશે અહીં તમારે લખી નાખવાનું છે। તો એ એટલી પ્રોસેસ તમે કરી લો। એટલે હવે આપણે કેવી રીતે ચેનલનો લોગો મૂકો એ હું તમને સમજાવું છું। અહીં તમને કેમેરાનો ઓપ્શન જોવા મળતો છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી ગેલેરી આ રીતે ઓન થઈ જશે। ગેલેરી ઓન થાય એમાંથી તમારે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે। હું ફટાફટ કોઈ પણ એક ફોટો હું સિલેક્ટ કરી લઉં। તમારી સામે જોઈ શકો છો આ રીતે મેં ફોટો એક સિલેક્ટ કરી લીધો। ફોટાને તમે આ રીતે તમારે સેટ કરી દેવાનું છે। ફોટાને જો તમારે એડિટિંગ કરવું હોય તમે એડિટિંગ પણ કરી શકો છો। નીચે તમને એડિટિંગના બધા ઓપ્શન જોવા મળતા હશે। તો આ રીતે તમે ફોટામાં એડિટિંગ પણ કરી શકો છો। હજી વિડીયોને તમે લાઇક ન કરી, વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો। એડિટિંગ કર્યા બાદ તમને ડનનો ઓપ્શન નીચે જોવા મળતો હશે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ફટાફટ હું ફોટો સેટ કરી નાખ્યો મેં આ રીતે અને લોગો ઉપર ફોટો મુકાઈ ગયો છે। હવે આગળની પ્રોસેસ છે એ મેઇન પ્રોસેસ બધી આવવાની છે। વિડીયો કમ્પ્લીટ જોયો હશે અને બધી પ્રોસેસ સમજાઈ જશે। અહીંયા તમને ખાસાની નિશાની જોવા મળતી હશે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। એની ઉપર ક્લિક કર્યા બાદ તમને 2 ઓપ્શન મળશે, પબ્લિક કરવાની છે, પ્રાઇવેટ તમારે ચેનલ કરવાની છે। તો આપણે પબ્લિક કરવાની છે એટલે ઉપર પબ્લિક ઉપર ક્લિક કરી દો પહેલા ઓપ્શન ઉપર। અહીંયા તમારી લિંક, તમારી ચેનલની લિંક આવે છે એ બનાવી નાખવાની છે। તમે નામ કોઈ પણ લખી શકો છો, કોઈ પણ તમારી અટક હોય એ લખી શકો છો, એ રીતે તમે ચેનલની લિંક આ રીતે બનાવી નાખવાની છે। તો આ રીતે મેં ચેનલની લિંક બનાવી નાખી। હવે તમને ઉપર હાસાની નિશાની જોવા મળતી હશે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। તો ફટાફટ એની ઉપર ફટાફટ ક્લિક કરી દો તમારે સામે। તો આ રીતે ક્લિક કર્યા બાદ તમે ચેનલ તમારા ફ્રેન્ડને અહીંથી શેર પણ કરી શકો છો। તો અહીંથી તમે કોઈ પણ ફ્રેન્ડને તમે આ તમારી ટેલિગ્રામની લિંક છે એ મોકલી શકો છો અને શેર પણ કરી શકો છો। તો હવે એ થઈ ગયું, એ પ્રોસેસ થઈ ગયા બાદ તમારી ચેનલ આ રીતની બની ગઈ છે, એ પણ તમે જોઈ શકો છો। ચેનલ બની ગઈ છે। હવે જે ચેનલની અંદર જે સબસ્ક્રાઈબર આવે છે એ સબસ્ક્રાઈબ તમને ક્યાં જોવા મળશે એ હું તમને દેખાડી દઉં। તમે નીચે અહીં જોઈ શકો છો સબસ્ક્રાઈબ લખેલું હશે, ત્યાં તમને તમારા જેટલા સબસ્ક્રાઈબર હશે ટેલિગ્રામના એ બધા જોવા મળી જશે। અને આ ચેનલ છે એ ચેનલ તમારે જો કોઈને અહીંથી શેર કરવી, શેર પણ કરી શકો છો, એ પણ અહીં તમને શેરનો ઓપ્શન જોવા મળતો હશે। અહીંથી તમે કોઈ પણ પ્લેટફોર્મ પર શેર કરી શકો છો, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એમાં કોઈ પણમાં તમે શેર કરી શકો છો અને લિંક પણ ત્યાંથી કોપી કરી શકો છો। વિડીયો તમને થોડોક પણ ગમ્યો હોય વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનમાં ક્લિક કરજો, જેથી મારો નવો વિડીયો સૌ પહેલાં તમને મળે। વિડીયો જોવા માટે થેન્ક યુ।